તહેવાર હોય, પ્રસંગ હોય કે કોઈ મહેમાન આવવાના હોય ત્યારે પરંપરાગત રીતે બનતો દૂધપાક આપણે બનાવીશું, પણ દૂધપાકમાં થોડો ટ્વિસ્ટ લઈ આવીશું અને રોસ્ટેડ બનાવીશું. તો જે ટ્રેડિશનલ દૂધપાક બને તેનાથી થોડો ટેસ્ટ અલગ આવે, પણ વધુ ટેસ્ટી બને અને પાતળા દૂધમાંથી પણ સારો બની શકે તે રીતે બનાવીશું, એ પણ મિલ્ક પાવડર કે બીજા કોઈ પણ પ્રકારના પાવડરના ઉપયોગ વગર. તો રેસીપી શરૂ કરીએ. તો અહીંયા આપણે દૂધપાક બનાવવા માટે ચોખાનો ઉપયોગ કરીશું અને 1 લીટર દૂધ હોય તો 1 થી 1.5 ચમચી જેટલા તમારે ચોખાનો ઉપયોગ કરવો. મેં અહીંયા 1.5 લીટર દૂધમાંથી દૂધપાક બનાવવાની છું તો 1 થી 1.5 ચમચી જેટલા ચોખા લઈશ. હવે ચોખાને 2-3 વાર ધોઈ લઈશ અને હવે ધોયા બાદ આપણે અહીંયા 1 ચમચી જેટલું દેશી ઘી ઉમેરશું અને મિક્સ કરીશું. આ રીતે ઘી ઉમેરેલા ચોખાને દૂધપાકમાં ઉમેરવાથી ચોખાના દાણા એકદમ છૂટા રહેશે અને આપણો દૂધપાક છે એકદમ ટેસ્ટી બનશે. તો આ રીતે આપણે ચોખામાં ઘી લગાવ્યા બાદ હવે આ મિશ્રણને 10 મિનિટ માટે સાઈડ ઉપર રાખી દઈશું અને ત્યાં સુધીમાં આપણા દૂધપાકને રોસ્ટેડ બનાવવા માટે અડધી નાની ચમચી જેટલું ઘી ઉમેરશું. જો દૂધ તમારું વધારે ઘાટું હોય તો માત્ર ચમચીના ચોથા ભાગનું તમારે ઘી ઉમેરવાનું રહેશે અને ઘીને આપણે સખત ગરમ કરવાનું છે. મિત્રો, એકવાર આ રીતે રોસ્ટેડ દૂધપાક બનાવવાની ટ્રાય કરજો. રેગ્યુલર જે દૂધપાક હોય ને તેનાથી વધુ ટેસ્ટી બનશે. તો આપણું ઘી એકદમ સરસ ગરમ થઈ ગયું છે. તો હવે અહીંયા દૂધ ઉમેરશું અને મેં લગભગ 1.5 લીટર જેટલું દૂધ લીધું છે અને આ દૂધ એકદમ પાતળું છે. કોઈ ફૂલ ફેટ દૂધ મેં લીધું નથી. તમે ફૂલ ફેટ દૂધ લેતા હોય તો ઘીનું પ્રમાણ તમારે એકદમ ઓછું રાખવાનું રહેશે મિત્રો, નહીં તો ઘીના ઉપર દાણા પણ આવી શકે છે. પણ રોસ્ટેડ દૂધપાક બનાવવા માટે ઘી ગરમ કરીને પછી જ આ રીતે દૂધને તમારે ઉમેરવાનું, જેથી આપણું દૂધ છે તે ગરમ ઘીમાં શેકાઈ જશે અને પરિણામે શેકેલો દૂધપાક જો તમે બનાવીને ખાશો ને તો રિયલી મિત્રો જે લોકો ખાશે ને તે આંગળા ચાટતા રહી જશે અને વારંવાર આ જ દૂધપાક બનાવવાની ડિમાન્ડ કરશે. તો હવે આપણે ધીમા ગેસની ફ્લેમ પર આપણા દૂધને આ રીતે થોડી વાર ચલાવશું અને દૂધમાં 1 થી 2 ઉફાણ આવે ત્યાં સુધી ગરમ કરીશું. તો લગભગ 10 મિનિટ આ રીતે મેં થોડી વાર ચલાવી અને ઉકાળી લીધો છે. તો 1-2 ઉફાણ દૂધમાં આવી ગયા છે અને આ રીતે ફરીથી ચમચ હું ચલાવી દઉં છું. આપણે ઘીનો ઉપયોગ કર્યો છે ને દૂધપાકમાં, તો આપણો આ દૂધપાક છે તે તળિયે બેસવાના કોઈ ચાન્સ નહીં રહે. તો સાઈડમાં આપણે ચમચો ફેરવતા જશું અને દૂધને ઉકાળતા જશું. હવે 10 મિનિટ જેવો સમય થઈ ગયો છે તો આપણા ચોખાના દાણા છે તે પણ બરાબર ફૂલી ગયા હશે. તો તે ચોખાના દાણાને આપણે હવે ઉમેરવાના છે. જો કેટલા ફૂલી ગયા છે. તો આ ચોખાના દાણા છે તે મેં 1 ચમચી ચોખા લીધા હતા, પણ ઘીના ઉપયોગથી અને ચોખાના દાણા ફૂલી જવાથી 1.5-2 ચમચી જેટલા થઈ ગયા છે. તો 1.5 લીટર દૂધમાં આટલા ચોખાનું પ્રમાણ પરફેક્ટ રહેશે અને આપણો દૂધપાક એકદમ ઘાટો રબડી જેવો નહીં થાય અને દૂધ જેવો પાતળો પણ નહીં રહે, પણ દૂધપાકની કન્સિસ્ટન્સી કેવી હોય તેવો પરફેક્ટ તૈયાર થશે. હવે ચોખા ઉમેર્યા બાદ આ રીતે 1-2 મિનિટ ચલાવી દઈશું, જેથી ચોખાના દાણા દૂધ સાથે મિક્સ થઈ જાય અને પછી તળિયે બેસવાના કોઈ ચાન્સ ના રહે. અને અહીંયા પસંદ હોય તો તમે થોડા સારા કલર અને થોડી સારી ફ્લેવર માટે કેસર ઉમેરી શકો છો. હું 1-2 ચપટી જેટલું કેસર ઉમેરું છું, જોકે કેસર ઉમેરવું ઓપ્શનલ છે. અને હવે મીઠાશ માટે અડધા કપ અને ગ્રામમાં જોઈએ તો 100 ગ્રામ જેટલી ખાંડ ઉમેરશું. અહીંયા આપણે 1.5 લીટર દૂધ લીધું છે તો 200 થી 250 ગ્રામ જેટલી ખાંડની જરૂર પડતી હોય છે, પણ આપણે દૂધને એ રીતે ઉકાળીને દૂધપાક બનાવશું કે એકદમ ઓછી ખાંડમાં દૂધના ટેસ્ટથી દૂધપાકનો ટેસ્ટ એકદમ સ્વાદિષ્ટ અને મીઠો થઈ જશે, કેમ કે દૂધની પણ એક અલગ મીઠાશ હોય છે. તો મેં એકદમ મીડિયમ મીઠાશવાળો દૂધપાક તૈયાર કરવા માટે 100 ગ્રામ જેટલી જ ખાંડ લીધી છે. તમે 200 થી 250 ગ્રામ જેટલી ખાંડનો ઉપયોગ કરી શકો છો. તો હવે ગેસની એકદમ ધીમી ફ્લેમ રાખશું અને આ રીતે થોડી વાર આપણે ચમચો તળિયા સુધી અને સાઈડમાં ફેરવતા જશું અને આપણા દૂધપાકને આપણે કૂક કરીશું. અત્યારે આપણું દૂધ ફૂલ કડાઈ ભરેલું છે, પણ આ દૂધ એકદમ અડધું થઈ જશે જ્યારે દૂધપાક તૈયાર થશે ત્યાં સુધીમાં. તો આપણે હવે ચોખાના દાણા એકદમ સરસ બફાઈ જાય અને આપણું આ કડાઈ ભરેલું દૂધ અડધું થઈ જાય ત્યાં સુધી આપણે ઉકાળીશું અને ધીમા ગેસની ફ્લેમ પર થોડી વાર ચલાવી અને દૂધપાકને તૈયાર કરીશું.
તો એકાદ કલાક જેવો સમય મેં ધીમા ગેસની ફ્લેમ પર દૂધને ઉકાળવા માટે આપ્યો. તો કેસરના કારણે દૂધપાકનો કલર પણ થોડો યેલોઇસ્ટ આવી ગયો છે અને દૂધની ક્વોન્ટિટી પહેલાં કરતાં અડધી થઈ ગઈ છે. જોકે તમે અડધાથી થોડી વધારે હોય ત્યાં સુધી દૂધ ઉકાળી શકો છો, પણ મને વધુ દૂધ ઉકળે એવો દૂધપાક પસંદ છે. તો મેં હંમેશા દૂધને ઉકાળવાની જ પ્રાયોરિટી પહેલાં રાખી છે. તો આ રીતે અડધે સુધી દૂધ પહોંચ્યું ત્યાં સુધી મેં ઉકાળ્યો છે અને ચોખાના દાણા પણ એકદમ સરસ પરફેક્ટ બફાઈ ગયા હશે. તેમ છતાં આપણે ચેક કરી લઈશું. જો એકાદ દાણો આપણે લઈને ચેક કરવાનો, તો ચોખાનો દાણો છે તે આરામથી મેશ થઈ જાય છે. જો મતલબ ચોખાનો દાણો બફાઈ ગયો અને દૂધની ક્વોન્ટિટી પહેલાં કરતાં અડધી થઈ ગઈ. જો પહેલાં આખી કડાઈ ભરેલું દૂધ હતું, અત્યારે અડધું થઈ ગયું છે. તો આપણો દૂધ પાક રેડી થઈ ગયો છે. હવે કોઈ ઈચ્છા હોય તો ડ્રાય ફ્રૂટ્સના તે તમે ઉમેરી શકો છો. તો આપણે અહીંયા દૂધપાકની જાન એવી ચારોળી 1-2 ચમચી જેટલી ઉમેરશું. ચારોળી વગર દૂધપાક અધૂરો લાગે છે, તો ચારોળી તો ખાસ ઉમેરવી જ જોઈએ અને હોય તો ખાસ ઉમેરજો. તો 1-2 ચમચી જેટલી અથવા પસંદ પ્રમાણે વધઘટ કરી શકો ચારોળી ઉમેરવામાં. સાથે કાજુ, પિસ્તા, બદામ આવું પણ ઉમેરી શકો છો. તો હું થોડી બદામની સ્લાઇસ અને થોડી પિસ્તાની સ્લાઇસ ઉમેરી દઉં છું. જોકે ડ્રાય ફ્રૂટ્સ ઉમેરવા ઓપ્શનલ છે. એક ચમચી જેટલો એલચી અને જાયફળનો મિક્સ પાવડર, અડધી ચમચી એલચી પાવડર છે અને અડધી ચમચી જેટલો જાયફળ પાવડર છે. એમ કુલ ટોટલ 1 ચમચી જેટલો મેં જાયફળ અને એલચીનો મિક્સ પાવડર ઉમેરેલો છે. અને હંમેશા એલચી અને જાયફળનો પાવડર આપણી કોઈ પણ દૂધની વેરાયટી તૈયાર થઈ જાય ત્યારે છેલ્લે જ ઉમેરવો, જેથી લાંબા સમય સુધી આપણા આ દૂધની વેરાયટીમાં ફ્લેવર આવતી રહે અને સારી સ્મેલ સાથે સારો ટેસ્ટ પણ મળતો રહે. તો હવે આપણો દૂધપાક તૈયાર થઈ ગયો છે. તો આપણા દૂધપાકને નીચે ઉતારી સાવ ઠંડો કરી દઈશું. અત્યારે દૂધપાક તમને પાતળો દેખાતો હશે, પરંતુ જેમ ઠંડો થશે તેમ ઘટ થશે. તો આપણો દૂધપાક તૈયાર થઈ ગયો છે. ગેસની ફ્લેમ બંધ કરી નીચે ઉતારી એકદમ ઠંડો કરીશું. ફ્રીજમાં નહીં રાખીએ, બહાર રાખીને ઠંડો કરીશું. તો લગભગ 2-3 કલાક પછી આપણો દૂધપાક ઠંડો થઈ ગયો છે. મેં આ દૂધપાકને ફ્રીઝમાં નથી રાખ્યો, માત્ર બહાર રાખીને ઠંડો કર્યો છે. તેમ છતાં અત્યારે તમે કન્સિસ્ટન્સી જોઈ શકો છો. એકદમ પરફેક્ટ દૂધપાકની કન્સિસ્ટન્સી આવી છે. એકદમ ટેસ્ટફુલ અને એકદમ ટ્રેડિશનલી ટ્વિસ્ટ સાથેનો રોસ્ટેડ દૂધપાકની રેસીપી તમને મેં આજે શેર કરેલી છે. રેસીપી પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ એન્ડ નવા હોય ચેનલ પર તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ચૂકતા. ફરી મળીશું એક નવી જ ઇન્ટરેસ્ટિંગ રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય એન્ડ ટેક કેર.